ગુજરાતી રસોઈ રેસિપીઝમાં આપનું સ્વાગત છે। ચાલો આજે આપણે જોઈએ એકદમ ક્રિસ્પી બુંદી બનાવવાની રીત। અહીંયા આપણે 1 કપ જેટલો ચણાનો લોટ લીધેલ છે। હવે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું। હવે આપણે 5 થી 6 ટીપા તેલના ઉમેરીશું, જેથી કરીને જ્યારે આપણે બુંદી તળીએ ત્યારે એકબીજા સાથે એ ચોંટી ના જાય। અહીંયા મેં અડધી વાટકી જેટલું પાણી લીધેલું છે। હવે તે પાણીને ચણાના લોટમાં થોડુંક કરીને મિક્સ કરીશું, જેથી કરીને ચણાના લોટમાં લમ્સ ના આવી જાય। તમે અહીંયા જોઈ શકો છો, ચણાના લોટનું ખીરું આ રીતે ચમચીમાંથી પડે તેવું હોવું જોઈએ। હવે ખીરાને 10 મિનિટ સુધીને સતત મિક્સ કરતા રહીશું, જેથી કરીને ખીરું એકદમ ફ્લફી બને। તમે જોઈ શકો છો 10 મિનિટ ખીરાને મિક્સ કર્યા બાદ ખીરાનો કલર ચેન્જ થયો છે અને ખીરું એકદમ ફૂલેલું બન્યું છે। હવે આપણે ખીરાને 10 મિનિટ સુધી ઢાંકીને રહેવા દઈશું। ખીરાને 10 મિનિટ સુધી મૂકી રાખ્યા બાદ ખીરું આ રીતે ચમચીમાંથી પડે તેટલું પતલું હોવું જોઈએ। જો ન હોય તો તમે તમારી જરૂરિયાત પ્રમાણે ચણાનો લોટ અથવા પાણી ઉમેરી શકો છો। અહીંયા બુંદી પાડવા માટે મેં જારીનો ઉપયોગ કરેલ છે। હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું અને બુંદી તળવા માટે ફ્લેમ હંમેશા મીડિયમ રાખવાનો હોય છે। આ રીતે જારીને રાખીશું અને ખીરાને ચમચાની મદદથી જારી ઉપર મૂકીશું। તેને સ્પ્રેડ નથી કરવાનું। તમે જોઈ શકો છો તેની જાતે બુંદી તેલમાં પડશે। આ રીતે બુંદીને કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું, જેથી કરીને બુંદી વધારે ગરમ થઈને લાલ ના થઈ જાય। 2 થી 3 મિનિટમાં બુંદી થઈ ગયા બાદ તેને ગરણીનો ઉપયોગ કરીને કાઢી લઈશું। બીજી વાર જારીનો ઉપયોગ કરતા પહેલા જારી પરનું ખીરું આ રીતે આપણે કોઈપણ કટકાથી સાફ કરી લઈશું। ફરીવાર પણ આપણે પહેલાના રીતથી બુંદી પાડીશું। તમે જોઈ શકો છો અહીંયા આપણી એકદમ ક્રિસ્પી બુંદી તૈયાર છે। જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો।